હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સામે શેર કરવાની છું સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો. આજે આપણે બનાવીશું ગરમી માટે ઠંડો ઠંડો સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેવો સુરતનો સુરતી કોલ્ડ કોકો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ઠંડો ઠંડો સુરતી કોલ્ડ કોકો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધ તૈયાર કર્યું છે. તેમાંથી મેં અડધો કપ દૂધને અલગ રાખ્યું છે. બાકીના દૂધને કડાઈમાં ગરમ થવા મૂકીશું. દૂધને ગરમ થવા માટે મેં કડાઈમાં 1 ચમચી પાણી નાખ્યું છે એટલે દૂધ તળિયે ના બેસે. હવે તેમાં દૂધને નાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધને ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય છે ત્યાં આપણે ફટાફટ એક બાઉલમાં અડધો કપ દૂધ લઈશું. દૂધમાં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું. 1/2 ટેબલ સ્પૂન ડાર્ક કોકો પાવડર ઉમેરીશું. અહીંયા તમે કોઈ પણ કંપનીનો કોકો પાવડર લઈ શકો છો. હવે તેને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. કોર્નફ્લોર અને કોકો પાવડરમાં કોઈ લમ્સ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. સાથે દૂધ પણ સરસ ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ લો કરીને આપણે જે કોર્નફ્લોર અને કોકો પાવડરનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને થોડું થોડું દૂધમાં નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ અને દૂધને સતત હલાવતા રહીશું એટલે તેમાં કોઈ લમ્સ ના બને. હવે 2 ટેબલ સ્પૂન ખાંડ નાખીશું. ખાંડ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડને સારી રીતના મિક્સ કરી લઈએ. 7 મિનિટ જેવું થયું છે. બધું સારી રીતના મિક્સ થઈ ગયું છે અને લમ્સ પણ કોઈ નથી બન્યા અને દૂધ પણ સરસ રીતના ઘટ થઈ ગયું છે. આ રીતના ચમચાને દૂધમાં નાખો તો ચમચાને દૂધનું કોટિંગ થઈ જાય છે. તો દૂધ કોલ્ડ કોકો માટે પરફેક્ટ છે. હવે દૂધમાં 70 ગ્રામ જેટલી ડાર્ક ચોકલેટને નાખીશું. તો ડાર્ક ચોકલેટને જ નાખવાની જેથી કરીને ટેસ્ટી સરસ સુરતી કોલ્ડ કોકો જેવો જ ટેસ્ટ આવશે. તો હવે ચોકલેટને એકદમ સરસ દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. દૂધ ગરમ છે એટલે ચોકલેટ 2 મિનિટમાં સરસ રીતના મિક્સ થઈ જશે. 2 મિનિટ જેવું થયું છે. ચોકલેટ દૂધમાં સરસ રીતના મિક્સ થઈ ગઈ છે અને કોકો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને કોકોને ગાળી લઈશું. તેમાં ચોકલેટના નાના નાના ટુકડા રહ્યા હોય તો તે ગળાઈ જાય. તો આ રીતના ગરણામાં કોકોને ગાળી લઈશું. તમે જોઈ શકો છો કોકો સરસ રીતના ગળાઈ ગયો છે. તો તેને 2 કલાક ફ્રીજમાં ઠંડો થવા માટે રાખી દઈશું એટલે કોકો સરસ રીતના ઠંડો થઈ જશે. 2 કલાક થઈ ગઈ છે તો કોકો સરસ રીતના આપણો ઠંડો થઈ ગયો છે. તો તેમાં આપણે બ્લેન્ડર મારી દઈએ એટલે કોકો એકદમ સરસ ક્રીમી ક્રીમી બની જશે. હવે આપણે થોડા કાજુના ટુકડા ઉમેરીશું અને મિક્સ કરી દઈએ. તો તૈયાર છે આપણો સુરતી કોલ્ડ કોકો. તો તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું.
પહેલાં આપણે આઈસના ટુકડા ગ્લાસમાં નાખીશું. સર્વ કરી લઈએ. પછી કોકોને ડાર્ક ચોકલેટથી ગાર્નિશ કરીશું. ડાર્ક ચોકલેટને મેં ચપ્પાની મદદથી ઝીણી કતરણ જેવું કર્યું છે. સાથે થોડા બદામ કાજુના ટુકડાથી પણ ગાર્નિશ કરીશું. કોકો આપણે પીશું ત્યારે કાજુ બદામના ટુકડા આવે તો ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો તૈયાર છે એકદમ સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો. તો જોતાં જ પીવાનું મન થઈ જાય બાળકોને તેવો બન્યો છે. તો જરૂર એક વખત ટ્રાય કરવા જેવો છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.